હેલો ફ્રેન્ડ્સ, કોન્ક્રીટ ટેકનોલોજીની અંદર આપણે ફ્રેશ કોન્ક્રીટમાં આજના લેક્ચરની અંદર આપણે લાસ્ટ લેક્ચર છે આજે આપણે આ ચેપ્ટરનો તેમાં આપણે કોમ્પેક્શન ઓફ કોન્ક્રીટ અને ક્યુરિંગ ઓફ કોન્ક્રીટ વિશે અભ્યાસ કરવાનો છે. આગળના લેક્ચરની અંદર આપણે પ્રોડક્શન ઓફ કોન્ક્રીટની અંદર બેચિંગ, મિક્સિંગ, પછી પ્લેસિંગ અને ટ્રાન્સપોર્ટેશન 4 મેથડ આપણે કમ્પ્લીટ કરી. આજના લેક્ચરની અંદર આપણે બાકી રહેલી 2 મેથડનો અભ્યાસ કરવાનો છે, કોમ્પેક્શન ઓફ કોન્ક્રીટ અને ક્યુરિંગ ઓફ કોન્ક્રીટ. Compaction of concrete. Compaction of the process of molding concrete within the forms and around ambient parts in order to impel the entrapped air from the concrete and to obtain homogeneous dense mass. કોન્ક્રીટનું આપણે પ્લેસિંગ અને મિક્સિંગ કરીએ ત્યારબાદ એમાં થોડી શું રહેલી હોય છે? એર, જેને એન્ટ્રેપ્ડ એર કહેવામાં આવે છે. કોન્ક્રીટમાંથી આવી એન્ટ્રેપ્ડ એર જો દૂર કરવામાં ના આવે તો તેની સ્ટ્રેન્થમાં શું થાય છે? ઘટાડો. રેડી? એટલે કોમ્પેક્શનનો મેઇન જે પર્પઝ છે તે આ એન્ટ્રેપ્ડ એર હોય છે એને રિમૂવ કરવાનો અને કોન્ક્રીટને કેવું બનાવવાનું? હોમોજીનિયસ ડેન્સ માસ. કોમ્પેક્શન ઇઝ નેસેસરી ફોર ધ ફોલોવિંગ રીઝન. નીચેના કારણોના લીધે આપણે કોમ્પેક્શન કોન્ક્રીટનું કરવું ખૂબ જ મહત્વનું છે. The compaction reduces the internal friction between the particles between concrete and reinforcement and between concrete and formwork. કોમ્પેક્શન કરવાથી આપણે જે ઇન્ટરનલ ફ્રિક્શન લાગતું હોય પાર્ટિકલ વચ્ચે, કોન્ક્રીટ અને એન્ફોર્સમેન્ટ અને કોન્ક્રીટ એન્ડ ફોર્મવર્ક, આ બંનેનું શું થાય છે? ઇન્ટરનલ ફ્રિક્શનમાં ઘટાડો થાય છે. The presence of entrapped air makes the concrete porous and increase the permeability of concrete. કોન્ક્રીટની અંદર જે એન્ટ્રેપ્ડ એર રહેલી હોય છે તેના લીધે કોન્ક્રીટ છિદ્રાળુ અને પરમાબિલિટીમાં શું થાય છે? ઘટાડો થાય છે. હેન્સ ફૂલ કોમ્પેક્શન ઇઝ નેસેસરી. તેથી આપણે કોન્ક્રીટનું સંપૂર્ણ પ્રોપર કોમ્પેક્શન કરવું જરૂરી છે. કોમ્પેક્શન ડિફરન્ટ ટાઈપ્સની આપણે મેથડ આવેલી હોય છે કોમ્પેક્શનની. The following methods are adopted for compaction of concrete: hand compaction, compaction by vibration, compaction by pressure and jointing, compaction by spinning. 4 ટાઈપ્સની હોય છે મેથડ: હેન્ડ કોમ્પેક્શન, પછી કોમ્પેક્શન બાય વાઇબ્રેશન, કોમ્પેક્શન બાય પ્રેશર એન્ડ જોન્ટિંગ, કોમ્પેક્શન બાય સ્પાઇનિંગ. તેમાં ફર્સ્ટ છે હેન્ડ કોમ્પેક્શન. હેન્ડ કોમ્પેક્શનમાં ફિગર દર્શાવેલી છે તેમાં જે ફર્સ્ટ આપણે જે આ દેખાય છે તે શું કરે છે? ટેમ્પિંગ કરે છે. ટેમ્પિંગ. પછી આ છે રોલિંગ અને આ જે કરે છે તે શું વર્ક છે? તો કે રેમિંગ. Compaction of concrete can be done in 3 ways. Hand compaction છે જનરલી 3 ટાઈપ્સની અંદર કરવામાં આવે છે. Hand compaction mainly rodding, ramming, tamping. Rodding is nothing but poking the concrete with a rod of about 2 meter length and 60 mm diameter. Rodding ની અંદર આપણે 2 મીટર લાંબો અને 16 mm diameter નો રોડ એક સળિયો યુઝ થાય છે. A piece of bamboo may be used for rodding the concrete. બાંબુનો જે પીસ કટકો છે તે રોડિંગ તરીકે કોન્ક્રીટની અંદર યુઝ થાય છે. By rodding, concrete is packed between about 15 cm to 20 cm. રોડિંગ છે એ કોન્ક્રીટની અંદર 15 સેન્ટીમીટરથી 20 સેન્ટીમીટરની વચ્ચે પેક કરવામાં આવે છે. નોર્મલી ડન ઇન અનરેન્ફોર્સ્ડ ફાઉન્ડેશન કોન્ક્રીટ અથવા ઇન ગ્રાઉન્ડ ફ્લોર કન્સ્ટ્રક્શન. રેમિંગ છે એ જે અનરેન્ફોર્સ્ડ ફાઉન્ડેશન હોય જેમાં રેન્ફોર્સમેન્ટ ના કરેલું હોય અને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર કન્સ્ટ્રક્શન કરવાનું હોય ત્યારે રેમિંગનો યુઝ થાય છે. It should not be permitted in ease of reinforcement concrete or in the upper floor construction. અપર ફ્લોર કન્સ્ટ્રક્શન વર્ક કરવાનું હોય ત્યારે રેમિંગ આપણે ઇઝીલી કરી શકતા નથી. ટેમ્પિંગ ઇઝ એડોપ્ટેડ in compacting roof or floor or road pavement where the thickness of concrete is comparatively less and the surface to be finished smooth and level. એ ટેમ્પિંગ ક્યાં કરવામાં આવે છે? કે જ્યાં થિકનેસ ઓફ લેયર કેવી હોય? તો કે ઓછી હોય છે, પાતળી હોય અને સરફેસ કેવી હોય છે? સ્મૂથ એન્ડ લેવલ. ત્યારે આપણે ટેમ્પિંગની મેથડ યુઝ કરવામાં આવે છે કોમ્પેક્શન માટે. For tamping concrete, a wooden beam of cross section 10 cm by 10 cm is used. ટેમ્પિંગ ઓફ કોન્ક્રીટ કરવા માટે વુડન બીમ યુઝ થાય છે. એનો ક્રોસ સેક્શન આપેલો છે 10 cm by 10 cm is used.
Compaction by hand gives satisfactory result, but the strength of concrete will be low. Compaction by hand કરીએ તો satisfactory પ્રાપ્ત થાય, but strength of concrete will low. કોન્ક્રીટની સ્ટ્રેન્થ આપણને ઓછી મળે છે because of the higher water cement ratio required. હેન્ડ કોમ્પેક્શન કરવા માટે આપણે વધારે પડતો હાયર વોટર સિમેન્ટ રેશિયો રિક્વાયર્ડ હોય છે ફોર ફૂલ કોમ્પેક્શન. સેકન્ડ ટાઈપ છે કોમ્પેક્શન બાય વાઇબ્રેશન. વેર હાઈ સ્ટ્રેન્થ ઇઝ રિક્વાયર્ડ, ઇટ ઇઝ નેસેસરી ટુ યુઝ સ્ટીપ કોન્ક્રીટ વિથ લો વોટર સિમેન્ટ રેશિયો. જ્યારે વધારે પડતી સ્ટ્રેન્થની રિક્વાયરમેન્ટ હોય ત્યારે આપણે વોટર સિમેન્ટ રેશિયો કેવો ઓછો રાખેલો હોય છે. ટુ કોમ્પેક્ટ સ્ટીપ કોન્ક્રીટ મિકેનિકલી ઓપરેટર વાઇબ્રેટર આર યુઝ. ડિફરન્ટ ટાઈપના વાઇબ્રેટર્સની ફિગર આપેલી છે. વાઇબ્રેશન આર ધ ફોલોઈંગ 4 જનરલ ટાઈપ્સ: ઇન્ટરનલ વાઇબ્રેટર, એક્સટર્નલ વાઇબ્રેટર, ટેબલ વાઇબ્રેટર એન્ડ સરફેસ વાઇબ્રેટર. ફિગર આપેલી છે, યુ કેન સી. Vibrator. It is the most commonly used vibrator. It is also known as needle vibrator. Internal vibrator ને બીજા કયા નામે ઓળખાય છે? Needle vibrator. It is consist of a power unit, a flexible shaft and a needle. Power unit and flexible shaft એમાં રહેલા હોય છે. The power unit may be electrically driven or operated by petrol engine or air compressor. The vibrations are caused by eccentric weight attached to the shaft or to the rotor of a vibrating unit. The frequency of a vibration varies between 600 cycles to 1200 cycles per minute. Frequency કેટલી હોય? 6000 cycle થી 12000 cycles જેટલી મિનિટની હોય છે. In some vibrator, the needle can be replaced by a blade approximately same length. This blade facilitates vibration of members where due to the congested reinforcement, the needle would not go in. Are used for compacting large section of mass concrete structure. Ready? ફોર્મ વાઇબ્રેટર જે છે તે આપણે માસ કોન્ક્રીટિંગ વર્ક્સ કરવું હોય ત્યારે આપણે યુઝફુલ થાય છે. પછી છે એક્સટર્નલ વાઇબ્રેટર. Foam vibrator are particularly effective on columns and in the casting of precast units such as pipes, slab, piles, etc. The external vibrator અથવા તો foam vibrator છે આપણે ક્યારે યુઝફુલ થાય છે તો કે પ્રીકાસ્ટ આપણે યુનિટ સચ લાઈક પાઇપ્સ, સ્લેબ, પાઇલ વગેરેના કન્સ્ટ્રક્શન વર્કમાં આપણે એક્સટર્નલ વાઇબ્રેટર યુઝ કરેલું હોય છે. They are also used on thin wall section where reinforcing ties and spreaders interfere too much with internal vibrators. પછી છે નેક્સ્ટ ટેબલ વાઇબ્રેટર. The vibrating tables consist of a rigidly built steel platform mounted on flexible spring and is driven by an electric motor. The frequency of vibration is of the order of 3000 to 6000 RPM. RPM is what is full form of RPM? Rotor per minute. At an acceleration of 4 mg 4g to 7g એટલે કે 4 ગ્રામથી 7 ગ્રામ. The spring are so designed that they cause resonance. Mounted on the platform and rigidly clamped on the table to enable the system to vibrate in unison. Last છે surface vibrator. Surface vibrator are also known as screed vibrator. Surface vibrator છે એ બીજા કયા નામે ઓળખાય છે? Screed vibrators. A small vibrator is placed on a screed board. નાનું જે વાઇબ્રેટર હોય છે એ પ્લેસ્ડ કરેલું હોય છે સ્ક્રીડ બોર્ડ ઉપર. It is suitable for compacting and leveling of thin concrete member. સરફેસ વાઇબ્રેટર છે એ કોમ્પેક્ટિંગ અને લેવલિંગ કરવા માટે વપરાય છે થિન કોન્ક્રીટને, such as floor slab, roof slab and road slab easily. Surface vibrator are not useful when the depth of concrete is to be vibrate is more than 150 mm. સરફેસ વાઇબ્રેટર છે એ યુઝફુલ ના થાય ક્યારે? કે કોન્ક્રીટની જે ડેપ્થ હોય તે 150 mm કરતાં વધારે હોય ત્યારે. કોન્ક્રીટ આપણે કમ્પ્લીટ કર્યા પછી આપણા ચેપ્ટરનો લાસ્ટ ટોપિક છે ક્યોરિંગ ઓફ કોન્ક્રીટ. એટલે કે કોન્ક્રીટને આપણે પાણીનો છંટકાવ કરવો, પાણી જે આપણે લાસ્ટ આપણે બધી પ્રોસેસ કમ્પ્લીટ થાય
ત્યારબાદ લાસ્ટમાં શું આવશે તો કે પાણી આપવું કોન્ક્રીટને. ક્યોરિંગ ઇઝ ધ પ્રોસેસ ઓફ કંટ્રોલિંગ ધ રેટ એન્ડ એક્સટેન્ટ ઓફ મોઇસ્ચર લોસ ફ્રોમ કોન્ક્રીટ ડ્યુરિંગ સિમેન્ટ હાઇડ્રેશન. ક્યોરિંગ એ સિમેન્ટના હાઇડ્રેશનને શું આપે પ્રોત્સાહન આપવાની રીત છે. Curing can also be described as keeping the concrete moist and warm enough so that the hydration of cement can continue. ક્યોરિંગ આપણે કરીએ તેનાથી કોન્ક્રીટ કેવું રહે છે તો કે મોસ્ટ એટલે કે ભેજવાળું રહે છે અને હાઇડ્રેશન ઓફ સિમેન્ટ થાય તો તેનાથી એનામાં કંઈ ક્રેક્સ કે એવું ના પડે. ક્યોરિંગ મેથડ્સ મે બી ડિવાઇડેડ બ્રોડલી ઇન્ટુ 4 કેટેગરી. ક્યોરિંગની જનરલી કેટલી મેથડ હોય છે 4. ફર્સ્ટ છે વોટર ક્યોરિંગ, મેમ્બ્રેન ક્યોરિંગ, એપ્લિકેશન ઓફ હીટ એન્ડ ડી મિસ્કેલિયન્સ. અન્ય રીતે ક્યોરિંગ રેડી. વોટર ક્યોરિંગમાં આપણે ફિગરમાં જોઈ શકીએ છીએ કે ફર્સ્ટ છે એ સ્પ્રિંકલિંગથી થાય છે, પાણીનો છંટકાવ કરે છે. પછી તો કે આ જે છે પાળા બાંધેલા છે રેડી. પછી આમાં શું છે કે ક્યુબ આપણે જે રાખેલા હોય તે પોન્ડની અંદર એવી રીતે કાસ્ટ કરેલા છે. પછી આની અંદર નળી દ્વારા છંટકાવ કરે છે. એ રીતે અલગ અલગ ટાઈપે આપણે વોટર ક્યોરિંગ કરી શકીએ છીએ. This is by far the method of curing as it satisfies all the requirements of curing, namely promotion of hydration, elimination of shrinkage, and absorption of the heat of hydration. Ready? Water curing is generally 4 methods: immersion, ready, ડુબાડીને, પછી પોન્ડિંગ, પછી સ્પ્રેઇંગ અથવા તો ફોગિંગ છંટકાવ કરીને, અને પછી છે વેટ કવરિંગ ભીના કાપડ ઢાંકીને. પછી સેકન્ડ છે મેમ્બ્રેન ક્યોરિંગ. પહેલાં આપણે વાત કરી લઈએ કે વોટર ક્યોરિંગની અંદર પ્રિકાસ્ટ કોન્ક્રીટ આઇટમ જેટલી હોય એ કોન્ક્રીટ બ્લોક્સ, કોન્ક્રીટ પોલ, ટાઇલ્સ વગેરે એને આપણે શું કરીએ તો કે પાણીમાં ઇમર્શન દ્વારા કોન્ક્રીટનું ક્યોરિંગ કરેલું હોય છે. પછી સેકન્ડ હતું પોન્ડિંગ, તો કે રોડના સ્લેબ, છતના સ્લેબ વગેરેમાં પાણીને શું કરેલા હોય પોન્ડિંગ કરેલું હોય છે, પાળા બાંધેલા હોય છે. પછી ઊભી રિટેનિંગ વોલ, કોલમ, દિવાલો વગેરે પણ પાણીનો શું થાય સ્પ્રેઇંગ છંટકાવ કરીને કોન્ક્રીટનું ક્યોરિંગ કરેલું હોય છે. અને લાસ્ટ આપણું હતું કયું તો કે વેટ કવરિંગ ભીના કાપડ ઢાંકીને. ઘણીવાર ભીની કંતાનની થેલીઓ, શણનું કાપડ, સુતરાઉ કાપડ વગેરેથી દિવાલ, કોલમ વગેરેની ઊભી સપાટી ઉપર શું ઢાંકીને રાખવામાં આવેલા હોય છે, જેનાથી એમાંથી જે કોન્ક્રીટ જે હોય તે પાણીનું એબ્સોર્પ્શન ન કરે અને કોન્ક્રીટને પૂરતું વોટર મળી રહે તેના માટે. વોટર ક્યોરિંગ પછી નેક્સ્ટ સેકન્ડ ટાઈપ છે મેમ્બ્રેન ક્યોરિંગ. Sometimes concrete works are carried out in places where there is accurate shortage of water. ઘણીવાર આપણે કોન્ક્રીટ વર્ક કરેલું હોય ત્યાં આપણે કેવું હોય તો કે પાણીની અછત હોય છે, ત્યાં આપણે મેમ્બ્રેન ક્યોરિંગ કરેલું આપણે બેટર રહે છે. The quantity of water normally mixed for making concrete is more than sufficient to hydrate the cement. આપણે જે કોન્ક્રીટનું મિક્સિંગ તૈયાર કરીએ છીએ તેમાં જે વોટર એડ કરેલું હોય તે ખાલી મિક્સિંગ પ્રોપરલી થઈ જાય તેના માટે જ હોય છે. Provided this water is not allowed to go out from the body of concrete. Concrete could be covered with membrane which will effectively seal off the evaporation of water from concrete. મેમ્બ્રેન ક્યોરિંગ કરેલું હોય તો કોન્ક્રીટમાંથી વોટરનું શું ન થવા દે ઇવાપોરેશન. Curing compounds are liquid which are usually spraying directly into concrete surface and which they dry to form a relatively impermeable membrane that retard the loss of moisture from the concrete. સ્કેચ છે કઈ કઈ રીતે મેમ્બ્રેન ક્યોરિંગ કરેલું હોય છે તેનું ફિગર આપેલી છે. થર્ડ ટાઈપ છે એપ્લિકેશન ઓફ હીટ. When concrete is subjected to higher temperature, it accelerates the hydration process, resulting faster in development of strength. જ્યારે તાપમાન જે ટેમ્પરેચરનું પ્રમાણ વધારે હોય ત્યારે હાઇડ્રેશનની પ્રોસેસ કેવી બને છે ઝડપી, અને આપણે ડેવલપમેન્ટ ઓફ સ્ટ્રેન્થ પણ એમાં પણ શું કરવું પડે છે વધારો. Therefore, subjecting the concrete to higher temperature and maintaining the required wetness can be achieved by subjecting the concrete to steam curing. જ્યારે આપણે વધારે પડતું સ્ટ્રેન્થમાં વધારો કરવાનો હોય, પછી હાઇડ્રેશન પ્રોસેસ ઝડપથી કરવાની હોય ત્યારે આપણે કયું ક્યોરિંગની મેથડ એડોપ્ટેડ કરે છે સ્ટીમ ક્યોરિંગ.
અથવા તો એપ્લિકેશન ઓફ હીટ. The export of concrete to higher temperature is done in the following manner. ડિફરન્ટ ટાઈપથી એક્સપોર્ટ ઓફ કોન્ક્રીટની મેથડ કરેલી હોય છે. સ્ટીમ ક્યોરિંગ એટ ઓર્ડિનરી પ્રેશર, સ્ટીમ ક્યોરિંગ એટ હાઈ પ્રેશર, ક્યોરિંગ બાય ઇન્ફ્રારેડ રેડિયેશન, લાસ્ટ છે ઇલેક્ટ્રિકલ ક્યોરિંગ. Better attainment of strength will contribute to many other advantages mentioned below. અલગ અલગ ફાયદા આપેલા છે. Concrete is valuable to damage only for short time. Concrete member can be handled very quickly. કોન્ક્રીટને ઇઝીલી આપણે હેન્ડલ કરી શકે છે. A smaller curing tank will be sufficient. નાના એવા ટેન્ક હોય તેનાથી પણ ક્યોરિંગ થઈ શકે છે. The work can be put on to service at a much early time. આપણે જ્યાં કામ કરવાનું હોય ત્યારે શોર્ટ ટાઈમની અંદર તે અવેલેબલ રહે છે. Pre-stressing bed can be released early for further casting. A fewer number of formwork will be sufficient, or alternately, with the given number of formwork, more outturn will be achieved. Steam curing at ordinary pressure. Application of steam curing to in situ construction will be a little difficult task. એપ્લિકેશન સ્ટીમ છે આપણે ઇન સીટુ કન્સ્ટ્રક્શનની અંદર કરવું થોડુંક હાર્ડ છે, ડિફિકલ્ટ છે. However, at some places it has been tried for in situ construction by forming a steam jacket with the help of tarpaulin or thick polythene sheets. Steam curing. High pressure steam cure concrete exhibiting lower drying, shrinkage and moisture movement. High pressure steam curing છે તે lower drying, shrinkage માટે અને moisture movement માટે useful રહે છે. In high pressure steam curing, concrete is subjected to a maximum temperature of about 175 Celsius. હાઈ પ્રેશર સ્ટીમ ક્યુરિંગની અંદર કોન્ક્રીટનું કેટલું મેક્સિમમ ટેમ્પરેચર રહેલું હોય છે 175 સેલ્સિયસ જેટલું, which correspond to a steam pressure of about 8.5 kg per square centimeter. હાઈ પ્રેશર સ્ટીમ ક્યુરિંગનું સ્કેચ આપેલું છે. Infrared radiation. Curing of concrete by infrared radiation has been practiced in very cold climatic region in Russia. રશિયાની અંદર આ ટેકનિક યુઝફુલ છે, ઇન્ફ્રારેડ રેડિયેશન, કે જ્યાં વાતાવરણ કેવું હોય છે એકદમ કોલ્ડ, ઠંડુ હોય છે. It is claimed that much more rapid gain of strength can be obtained than with steam curing, and that rapid initial temperature does not cause a decrease in the ultimate strength as in the case of steam curing at ordinary pressure. The system is very often adopted for the curing of hollow concrete product. આ જે સિસ્ટમ છે એ શેના માટે યુઝફુલ હોય છે? હોલો પ્રોડક્ટ કોન્ક્રીટ માટે. The normal operative temperature is kept above 90 Celsius. નોર્મલ એનું જે ટેમ્પરેચર કેટલું રાખેલું હોય છે 90 સેલ્સિયસ જેટલું. પછી આ ક્યુરિંગ બાય ઇન્ફ્રારેડ રેડિયેશનનું સ્કેચ આપેલું છે. જનરલી આ મેથડ આપણે ઇન્ડિયાની અંદર નથી આપણે જોવા મળતી, રશિયાની અંદર આ મેથડ યુઝફુલ છે. ત્યાં કોલ્ડ એટમોસ્ફિયર હોય છે. Electrical curing. Concrete can be cured electrically by passing an alternating current through the concrete itself between two electrodes, either buried in or applied to the surface of the concrete. Electrodes જે હોય તે સરફેસ આપણે કોન્ક્રીટની સરફેસ ઉપર રાખેલા હોય છે ક્યુરિંગ માટે. Care must be taken to prevent the moisture from going out, leaving the concrete completely dry. એવી રીતે સંભાળ રાખેલી હોય છે કે જે મોઇસ્ચર જે કોન્ક્રીટની સરફેસ ઉપરથી રિમૂવ ન થાય તેના માટેનું. થેન્ક યુ ફ્રેન્ડ્સ. તો આજના લેક્ચરમાં આપણે 2 પોઈન્ટ કમ્પ્લીટ કર્યા, કોમ્પેક્શન અને ક્યોરિંગ, અને આની સાથે આપણું ફ્રેશ કોન્ક્રીટ નામનું ચેપ્ટર આપણે કમ્પ્લીટ કરીએ છીએ. ફર્સ્ટ આપણે સ્ટાર્ટ કર્યું હતું પ્રોડક્શન ઓફ કોન્ક્રીટ. એની અંદર ફર્સ્ટ આપણે જોયું હતું બાય વેઇટિંગ, રેડી, બેચિંગ જોયું હતું, પછી મિક્સિંગ, ટ્રાન્સપોર્ટેશન, પ્લેસિંગ જોયું હતું, પછી કોમ્પેક્શન, અને લાસ્ટમાં આપણે જોયું ક્યોરિંગ. રેડી. ફ્રેશ કોન્ક્રીટ તમારા અગત્યનું આપણે ચેપ્ટર છે. એક્ઝામની અંદર આનામાંથી મોસ્ટ ઓફ ક્વેશ્ચન પૂછાય છે. આઈએમપી ક્વેશ્ચન છે વર્કેબિલિટી વાળું, વર્કેબિલિટીની ડેફિનેશન, પછી
ફેક્ટર અફેક્ટિંગ વર્કેબિલિટી, મેઝરમેન્ટ ઓફ વર્કેબિલિટીમાં સ્લમ્પ ટેસ્ટ અને કોમ્પેટિવ ફેક્ટર ટેસ્ટ કરાવ્યો તે. પછી લાસ્ટમાં જે આપણે આ પ્રોડક્શન જોયું તેમાં પણ કોઈ પણ ક્વેશ્ચન તમને પૂછાઈ શકે છે એક્ઝામની અંદર. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ન્યૂ ચેપ્ટર સ્ટાર્ટ કરીશું.